ખીચડીને તલવટનો પીંડો રાજા ખોળામાં ખીચડીને તલવટનો પીંડો રાજા એ તલિયો જુવારવાને જાવું કે તલિયા રાજા ખેતલિયો જુવારવાને જાવું ખેતલિયા રાજા આવા રે ખેતલિયા રાજા આવા બાલુડા રાજા આવા ખેતલિયા રાજા આવા બાલુડા રાજા રે આગેવાન બોલો પાણી લારે જાવ તો રે આડે રોજ આવે રાજા પાણી લા જાવ તો રે આડે રો હાલે રાજા સરોવરીએ બેડા મારા ઢોળે ખેતલિયો રાજા સરોવરીએ વેરડા મારા ઢોળે ખેતલિયો રાજા આવારે ખેતલિયા રાજા આવારે બાલુડા રાજા આવા ખેતલિયા રાજા આવા બાલુડા રાજા રે આયુનો આગેવાન ઝાપડાનો કડભાંગ લાડીમાં સિંધોય તન બોલાવો વાણે થઈ વાણવટી સિંધમાં બેઠી થઈ માં તું સિંધુડી બેઠી તી મારા ઝાપડાના કડભાગ લે માં સિંધોય તને ટકોરો કરાય નહીં આ મળી જાઓ મારા ઝાપડા કદા દુનિયાની માલિકો રાયલા જાઓ મને સીધો હોય મને વાણવટીને ટકોરો કરો અરે ઝાપડા જો એકના એકની કરતી પાછી પડું ને તો દુનિયાના બેટની હું ઝાપડાના વેણ વટાવની જગદંબા સીધો હોય દેવ નો કહેવાવું તેથી માં સીધોને યાદ કરવી છે ભગવતીને રમાડવી છે કેવી એ ઘેલા સમુદરિયામાં એ નામ મજધાર છે એ આવો મારી સિંધોય મોરી માવડી એ માડી તારા દેવડ રડિયામણા દેવડ રડિયામણા આસુ ભગવાન દેવડ રડિયામણા દેવડ રડિયામણા પણ મારી તાલી એ તાલી પાણી તણ દેવને પ્રગટ કર્યા બ્રહ્મા વિષ્ણુ મારી ઝાપડાની શક્તિ ચેતો જન મહેશ ને બ્રહ્માજીને કે તમે મારી હારે વરો બ્રહ્માજીને કે તમે મારી હારે વરો હે માં તું તો જગત જનોની જોગમાં કહેવાય માં હારે દીકરા વરે કોઈ દી નો વરે બ્રહ્માજીને બાળીને ભસ્મ કર્યા વિષ્ણુજીને કે તમે મારી હારે વરો હે માં હારે દીકરા કોઈ દી નો વરે તું તો જગત જનોની જોગમાં કહેવાય વિષ્ણુજીને પણ બાળીને ભસ્મમાં જગદમાં આદ્યા શક્તિએ કર્યા છેલ્લે ભોળાનાથ મહેશજીનો વારો આવ્યો
ભોળાનાથ તમે મારી હારે કરો. ભોળાનાથ કે હું ના પાડી તો મને બાળીને ભસ્મ કરી દેજે. ભોળાનાથ કે તમારી મારી એક શરત, તમારી હારે વરું પણ એક શરત. 108 અગ્નિકુંડ ને 108 અગ્નિકુંડ ની માલિકો હોમાવું પડે તો વરું, નકર આઈદી નો વરું, કાયદી નો વરું. 108 અગ્નિકુંડ મેલાવ્યા. 108 અગ્નિકુંડ ની માલિકો માતાજી શક્તિ 108 વાર હોમાણા. તેથી પાર્વતી પરમિતા, તેથી પાર્વતીના રૂપ લઈને મારા ભોળાનાથ ભગવતી શક્તિ હારે વેરા હતા. પાર્વતીના રૂપ લઈ ભોળાનાથ શિવ અને પાર્વતીના રૂપ લઈને ભગવતી આધ્યાગીરી શક્તિ હારે મારા ભોળાનાથ મહેશજી વેરા હતા. ઈજમાં જગદંબા આધ્યાગીરી શક્તિ મારી ઝાપડાની જગદંબા બેઠી છે. અરે મારા ઝાપડા કદાચ પૂછો, એકવાર પૂછો ને સામે 21 વારના જવાબ દેતી પાછી પડું ને તો ઝાડા હલપાલ મકવાડાના કડ ભાગલાની ઝાપડાના વેણ વટાવની જગદંબા સફેદ દેવ નો કહેવાય. મારા ઝાપડાનો એક દીનો ધારાનો આધાર કહેવાય. મારા ઓશિયાળા ટપોડાનો તું ધણી કહેવાય. અરે મારા ઝાપડાની આંખની માલિકો આહુડું પડે, મને સકેત ને હારું ન લાગે, મને સકેત ને ગમે નહીં. આહુડાની ધાર હાલતી ધાર ધરતી માથે પડે ની પેલા પોકી નો જાવ ને તો ઝાપડા તમારી સફેદ દેવ નો કહેવાય. તેથી મોર રમતી હોય કેવી રમે. ये सपत सुनाड़ा वाड़ी माँ झालानी तू जोग माया. એ સપત સનાડા વાડી માં એ ધારાની તું જોગ માયા. આ ઝાપડા ઓ સપત સુનાડા વાડી માँ झालानी जोग माया. એ સપત સનાડા વાડી માં એ ધારાની તું જોગ માયા. એ પેલું તોરણ માએ પાતળી માં બાંધ્યું. એ પેલું તોરણ માએ પાતળી માં બાંધ્યું. ઝાલાના કુળની માય ઝાપડાની તું જોગ માયા. એ ભલાયું આ મારી ઝાપડાની સફેદ હા. પાણી આશરા કેડે હતા માલબાઈ દીકરી કેદો ને મારા નાના બાળ. ઘડાની વડાએ જોન દીકરાને નાય કરો કુવા કાંઠે જઈ દીકરાના ડોકની માલિકો ઘડાના બદલે દીકરાના ડોકની માલિકો દાળનો નાખી એક ઝબરકો બીજો ઝબરકો ત્રીજો ઝબરકો નાખતા દીકરાના પ્રાણ પંખીડા ઉડી જાય. બાર કાઢી જોવે ત્યાં તો ઘડાના બદલે દીકરાના ડોકની માલિકો ગારીઓ દીકરાના પ્રાણ પંખીડા ઉડી ગયા.
ત્યાં તો આંખની માલિકો શ્રાવણ ને ભાદરવો માલબાઈ દીકરીને હાલતો થાય અને તેની મોહારી માં સિકોતરને ટપોરો કરે વામણે તેની જગદંબાને ટપોરો કરે જોઈને ઓ મારી મધરી રાતનો સમય થઈ ગયો છે જળ પંખી જમી ગયા છે ઘરેથી મારી હાહુ મને મેણા મારે છે ઘરેથી મારી નણદી મને મેણા મારે છે આ મારા દીકરાનું સપને ઘરે લઈને જાય તો મારી હાહુ મારી નણંદ મને મારી નાખશે મળી ત્યાં તો આકાશની માલિકો થી આકાશવાણી થી તેથી માં સિકોતર બોલી ખમા મારી માલબાઈ દુનિયાની માલિકો જેની માં સિકોતર જેવો ધણી હોય જોઈને એકની માલિકો રાહુડા પડવા દઉં તો તારા મોહારની માં સિકોતર નો કહેવાય જા દીકરી તારા દીકરાના સપને લઈને ઘરે વઈ જા ઘરે વઈ ઘરે તારું પારણિયાની માલિકો તારા દીકરાને નાખ મારા નામનો એક હિંચકો બીજો હિંચકો ત્રીજો હિંચકો નાખીને જો તારા દીકરાના પ્રાણ બખીડા પાસા ન પૂરે ને તો માલબાઈના મોહનની માતા સિકોતર દેવ નો કહેવાય તેથી માલબાઈ દીકરી જગદંબાને યાદ કરતી આંખની માલિકો શ્રાવણનો ભાદરવો લઈને માતાજીના નામનો રાહડો ગાયો તેથી ભગવતી એકના એક દીકરાને હજીવન કર્યો તો ઈ માતાજી સિકોતર છે ઝાપડાની સિકોતર હો બાપ તો માતાજીના નામનો રાહડો ગાવો છે ડાવરા તેથી માતાજીના માંડવાની માલિકો માતાજી સિકોતરનો રાહડો નો કહેવાય ત્યાં લગી માતાજીનો માંડવો અધૂરો કહેવાય હો બાપ ત્યારે માતાજીના નામનો રાહડો ગાવો છે બે હાથ અદર કરી તાલી બજાવજો જે કોને તાલી પાડતા પાપ લાગે તમામ પાપ કાથડભાઈ રાવણજન આપી દેજો મેકડીને ભેરું કરી દઈશ રાવણ દેવ તેથી માતાજીનો રાહડો ગાવો છે ઊભા થઈને માતાજીના નામના રાહડાને વધાવી દેજો અને માતાજીનો રાહડાને વધાવજો અને માતાજીના નામની તાલી બજાવજો કારણ કે માતાજીના નામના બે હાથ કરી તાલી બજાવી તો માતાજી તો માફ કરી દેશે કાયાનું કલ્યાણ થાય પાપનું નાશ થાય તાલી પાડતા કાયાનું કલ્યાણ થાય પાપનું નાશ થાય આપણે સામે દુશ્મન કોક ઉભો હોય બંદૂક લઈને તો આપણે કેમ બે હાથ કરી દઈએ એમ તો જગદંબાએ કોક થી બે હાથ કરી દીધા હું તમે ક્યાંય ના નહીં અને માતાજીનો રાહડો ગાવો છે બે હાથ કરી તાલી બજાવજો માતાજીના રાહડાને વધાવજો જગદંબાના રાહડાને વધાવજો જગદંબા રમે કેવી એ રાહડે રમે માડી મારી ખેલી મારી વાલી મારી ખેલી રે સિકોતર માડી રાહડે રમે રાહડે રમે માં ગેલી સિકોતર માડી રાહડ રમે કોને પીધી માં એ દરિયા કેરી વાતું કોને કીધી માએ કોને કીધી માં એ રાહડે રમે માડી બેડલે રમે માં એ લાસી કોતર માડી રાહડે રમે માં એ રાહડે રમે માડી બેડલે રમે દો મારી ગેલી રે સિકોતર માડી રાહડે રમે મને એવું લાગે છે ડાવરા માસિકોતર ને માનતા નથી હો બાપ કોઈ ઉભા નો થયો માતાજીને વધાવા માને માનતા હોય માના રાહડાને માનતા હોય તો એકવાર ફૂલ ને તો ફૂલની પાખડી મારા ડાવરા ઉભા થઈ જાવ માતાજીના